સાળંગપુર મંદિરમાં ભેટચિત્રનો મામલો બોટાદના ધારાસભ્ય રાજ્ય સરકારને પત્ર લખ્યો હતો। રાજ્ય સરકારને મામલો શાંત પાડવા માટે અપીલ કરવામાં આવી હતી તો મુખ્યમંત્રી સાથે સ્વામિનારાયણ સંતોની બેઠક યોજાઈ છે। વાત કરવામાં આવી કે ભેટચિત્રનો મામલો કે જેને શાંત કરવા માટે રાજ્ય સરકારને પત્ર લખવામાં આવ્યો હતો। ભેટચિત્રનો મામલો બોટાદના ધારાસભ્ય રાજ્ય સરકારને પત્ર લખ્યો। રાજ્ય સરકારને મામલો શાંત પાડવા માટે અપીલ કરવામાં આવી હતી। મુખ્યમંત્રી સાથે સ્વામિનારાયણ સંતોની બેઠક યોજાઈ। બોટાદ ખાતે આવેલ સાળંગપુર હનુમાન મંદિરનો વિવાદ ખૂબ જ વકરતો જઈ રહ્યો છે। સાધુ સંતો પણ તે બાબતે મેદાને આવ્યા છે। ત્યારે બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આ બાબતે મુખ્યમંત્રીને પત્ર લખીને જાણ પણ કરી છે। આપણી સાથે જોડાઈ ગયા છે ઉમેશ મકવાણા, તેમની સાથે સીધી વાત કરીશું। સાહેબ, મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, શું વિગત છે? ઘણા સમયથી મારા મત વિસ્તાર બોટાદ જિલ્લામાં વિશ્વ પ્રખ્યાત સાળંગપુર મંદિર ખાતે કષ્ટભંજન દેવનું મંદિર આવેલું છે, તેમાં ભીંતચિત્રનો વિવાદ ચાલી રહ્યો છે અને એમાં ઘણા સમયથી સાધુ સંતો ભીંતચિત્ર હટાવવાની માંગણી પણ કરી રહ્યા છે। એવામાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં લેખિત પત્ર લખીને માંગણી કરી છે કે ભાઈ આ હિન્દુ સમાજમાં જે બે ભાગલા પાડવાની જે રાજનીતિ ચાલી રહી છે આનો યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માંગણી માનનીય મુખ્યમંત્રીશ્રીને કરવામાં આવી છે। સાહેબ, જે પ્રમાણે જોવા જઈએ તો હવે તો આમ પબ્લિક અને મીડિયાને પણ ત્યાં એન્ટ્રી આપવાની મનાઈ કરવામાં આવી છે, પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યા છે, તો મીડિયાને કેમ એન્ટ્રી નથી, એવું કંઈ કારણ રીઝન સામે આવ્યું ખરી? ચોક્કસપણે આ વિવાદ વધુ ન વિખરે એના માટે થઈને કદાચ મીડિયાને આનાથી દૂર રાખવામાં આવી રહ્યો હોય, પણ માંગણી મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને કરી છે કે ભાઈ આની એક મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં એક હાઈ લેવલની કમિટી બનાવવામાં આવે અને આ વિવાદ એટલે કે હિન્દુ ધર્મના જે સંતો દ્વારા આ વિવાદ થઈ રહ્યો છે, એટલે કે અમારી આમ આદમી પાર્ટીનું એક સ્ટેન્ડ ક્લિયર છે કે ભારતીય જનતા પાર્ટી જ્યારે વિધાનસભા ચૂંટણી લડી હતી ત્યારે સાધુ સંતોને પણ પોતાના ભાજપના પ્રચાર કરવા માટે રોડ ઉપર ઉતાર્યા હતા। એમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ પણ હતા અને અન્ય હિન્દુ ધર્મના જ્યારે સાધુ સંતો વચ્ચે હિન્દુ ધર્મના લઈને બે ફાટા પડી રહ્યા છે તો આમ જોઈએ તો ભાજપે એનું સ્ટેન્ડ હજી સુધી ક્લિયર નથી કર્યું। એટલે કે હિન્દુત્વની ભાજપ વાત કરે છે પણ હિન્દુ જ્યારે ઝઘડા કરી રહ્યા છે ત્યારે પાછું એને ઓલવવાનું કામ હિન્દુની તરીકે ભાજપનું હોય એ નથી કરતું। એટલે કે આમ આદમી પાર્ટી સ્ટેન્ડ ક્લિયર કરે છે કે આ ખૂબ મોટું ષડયંત્ર ગુજરાતમાં નહીં પણ દેશમાં રચાઈ રહ્યું છે કે ભાઈ આ જે ષડયંત્ર છે હિન્દુ સમાજના બે ફાટા પાડવાની વાત છે। એટલે કે જે અબજો કરોડો રૂપિયા જે વિદેશી ફંડ આમાં આવી રહ્યું છે અલગ અલગ ધર્મના ટ્રસ્ટોમાં, મંદિરોમાં, એ કોણ આપે છે, શા માટે આપે છે, આપનાર વ્યક્તિ કોણ છે, એનો ઉપયોગ શા માટે થવાનો છે, તો એની પણ આ તકે તપાસ થવી જોઈએ એવી પણ હું માંગણી કરું છું। સાહેબ, જે પ્રમાણે જોવા જઈએ 3 થી 4 દિવસ આ વિવાદને થઈ ગયો છે પરંતુ હજી સુધી સરકારે કોઈ રસ નહીં લીધો। આજે જ કઈ કમિટી બનાવવાની રચના છે કે કઈ સંતો સાથે બેઠક પણ હાલ છે, તો અત્યાર સુધી કેમ સરકાર મૌન છે, એવું કઈ? મેં તમને પહેલાં કીધું એમ કે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર મુસ્લિમ સમાજનો ડર બતાવતી અને હિન્દુ સમાજના સંતોને ગુમરાહ કરવાનું કામ કરતી। આજે તમે જોયું હશે કે ભાઈ હિન્દુ સમાજના જ બે સંપ્રદાયો પોતાના ઝઘડા કરી રહ્યા છે। એટલે કે ભાજપે પોતાના સત્તા માટે ઉપયોગ હિન્દુ સમાજના સંતોનો કર્યો, પણ હવે તમે જોઈ શકો છો કે હિન્દુ સમાજના સંતોને એકબીજાના ઝઘડા કરી રહ્યા છે તો એનો ઉકેલ લાવતા નથી। એટલે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને એટલે જ લેખિતમાં જાણ કરી કે ભાઈ તાત્કાલિક આનો યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ અને જે કોઈ આની પાછળ ષડયંત્ર જેને રચ્યું છે હિન્દુ સમાજમાં જે ભાગલા પડાવવાનું, તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એવી પણ મેં માંગણી કરી છે। ચોક્કસથી હતા ઉમેશ મકવાણા, બોટાદના ધારાસભ્ય છે, તેમને મુખ્યમંત્રીને પત્ર લખીને પણ આ વિવાદનો ઉકેલ લાવવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે। કેમેરામેન લાલા ભરવાડ સાથે રવિન્દ્ર ભદોરિયા, KTV ન્યૂઝ, ગાંધીનગર।